લેખાણ લાવીને કરમાં સોયે રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા. સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા અને ગંધર્વ લખ્યું. હવે ઓખા બાય તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવે રે. ઓખા આવીને કાગળમાં જોય રે, એ તો રાતે લોચન રોય રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલ જઈને રમતું રે. ચિત્ર લાવીને વાનો વાળીને, લખાણ લાવીને કરમાં સાહીને, રંગ બેડીને ભેટ મેલીને, હવે પાતાળ લોક લખાય રે. અતળ લખ્યું, વિતળ લખ્યું, પુંડરીક નાગ લખ્યા ને, મણિધર નાખ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે, નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, ત્રિશ્ચક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને, મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલોણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, દીવો બાળીને કાજલ પાડીને, મૃત્યુ લોક લખાય રે. લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું ને અલી આવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને, બંગાળ લખ્યો ને, એકમુખા લખ્યા ને, અષ્ટમુખા લખ્યા ને, શ્વાનમુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા ને, ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ ભાર 18 રે, ઓખા આવી જુઓ ભરથાર રે. બાય કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાય લખતા તે લખણ તૂટે રે, ખડિયામાંથી શરૂશાઈ ખૂટે રે. થયો કાગળનો અંબાર રે, તને સપનો નથી લાગ્યું સાચું રે. કડવું 37. સોરઠ દેશ સોહામણો, મુજને જોયાના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી, તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો, ઢેલ ઘેર કરંત, ગંગોદર ભરી કંચુકી રાય, હરિચરણે ધરંત. સોરઠ સુગડ માનવી, રોજ નીત નીત કરે વહેવાર, એક નગર રહી માનવી, કરે ઊભો ઊભો જુહાર. આજરે સપનામાં દીઠા ગોમતીના નીર રે, આજરે સપનામાં દીઠા હળદરજીના વીર રે. આજરે સ્વપ્નમાં દીઠો સુંદર વરભર થાર રે, તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38. ચિત્ર ચાલીને વાનો વાળીને, રંગ ભેળીને પટ મેલીને, રંગ ભરતી રે. ચિત્ર કરતી રે, લેખણ લાવીને કરમાં શાહીને, હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતિ રાજધાની, તેની શોભા સૂરજ શીશ માણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર. કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઓવધ લખ્યા ને અક્રૂર લખ્યા. વાસુદેવ લખ્યા તેણી વાર, ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાય તે તો એંધાણ મળ્યા, ઘરડાને માથે પડ્યા રે, તેને માથે મુગટ કુંડુળ કાન રે. એવા લખ્યા જો ભગવાન રે, ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાય તેના સરખું રૂપને તેના ચાળા રે, મારા નાથજી ગોરા અને આ તો અતિ કાળા રે. તેને વડ સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોળી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણાકુ માર રે, 1,80,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે, ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીછડીના બાળ રે, એના માથે મોટા વાળ રે, એના કુળમાં મારો કંથ રે.
એને ધાવણના છે દંત રે, એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણું ન લાગી વાર રે, મુખ મરડી ઊભી રહી બાએ મારો ભરથાર રે. કડવું 39. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે, પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે. ઘરમાં જઈને કામની કોઈ દેશે આલિંગન, માળિયા માએ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. અણીવાર હું નહીં જવા દઉં મેં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પરહરો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એણી પેર બોલી સજોડે છે તે પહોંચ્યા દ્વારકામાં, આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40. આપો આણી એ વરમુને આપો આણી, નીકર કાઢું મારો પ્રાણ એ વરમુને આપો આણી. મેં સપને દીઠ્યો છે છોગાળો રે, તેની પાપણો છે ચાળો રે, મારું મનડું હૈયું લટકાળે રે, તે વરમુને આપો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે, અંગે શોભે ભીને વાન તે વરમુને આપો રે. જેના લક્ષણ 20 ને 12 રે, મુને પરણી ગયો છે કાલ રે, તેને વરસ થયા 10 12 તે વરમુને આપો રે. વરની લટકતી છે ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે, તેને ટપકું કીધું ગોરે ગાલ રે, તે વરમુને આપો રે. રાજે પિતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વરમુને આપો રે. ચિત્રલેખા બોલી વાણ રે, સહિયર કેમ થઈ અજાણ રે, બાઈ દ્વારિકા તે જાય કોણ તે વર મને આપો રે. કોટ કાંગરે ચામુંડાય રે, 56 કરોડ છે ચોકી માય રે, ચક્ર જળ હળતું ત્યાંય રે, મુને મારે હેલા માય રે, તે વર મુને આપો આણી. કડવું 31. ઓખા કહે સુણ સાહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી, બાય તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ શાતા. ચતુરાયને કહે ચિત્રલેખા, બાય આણિયાના ઉપાય કેવા, દૂરપંથ દ્વારામતી કેમ જવાય મારાવતી, ત્યાં જઈ ન શકે રાય કે શક, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે ભરથાર, નયણે નિરખી ધારા વહે છે, કરજોડી કન્યા કહે છે, બાય તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સહિયર ને સહિયર વહાલી છે, મેં જમણા હાથે ઘાલી, આપણે બેવ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, વિધાત્રી તું દીનદયાળ, એમ કહી પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પરીક્ષિણી કીધી. કડવું 42. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી, નથી લાડવો ખાવું, 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ, બાય મુજને જાણતો નવ પડે ને, જેમ તેમ વહેલી થાને, લાવ્ય મારા કંથને તું, ખોટી થાય છે શાને. જાતિ વેળા ઓખા કહે છે, મારો વરરૂડો, કર્મે મળ્યો છે કુંવારા, માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વરરૂડો જાણી, રખે ઓઢતી ઘાટડી, હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત, તુજ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જાય. ગોમતીમાં મર્દન કહ્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તત્ક્ષણ આવ્યા ધાય, કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ છે જે વરી ગયો વિહવળ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય.
નારદ કહે છે, ઓરે બા એમાં તે શું કામ? એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે, સાચું કહું પણ છેતરવા જગદીશ. પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેણે માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી જીભે જપતી જાય. 64 કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું ઊંધ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં બેઠી મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધ લઈ જાશે. શિવ અને શામળીઓ વઢશે, યુદ્ધ જોવા જેવું થશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર. તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને, દહાડે જાય છે ફરવા. એક ઘડી વાર બેસને મુજ સાથે વાતો કરવા. તુને હું ક્યાં મળીશું, તું સાચી કહીને વાત. કોઈ દહાડો મુજને સંભાળે દ્વારકાનાથ. ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ. તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પેલી નારી નગરમાં બેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં મહારથી કેરો વીર. સોડ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધીર. હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય. માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગસ ન સમાય. જુગત અંબે તે જુગત અંબે કરતી તે જાય. હિંડોળો લઈ જાતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરી ને સમર્યા વૈકુંઠરાય. પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. 2 ઘડીમાં આવી પહોંચી શોણતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં. તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાવ. નારદજી કહે છે ચક્કરને, તું નીકળ્યું ચોકી કરવા. આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને, ઉઠી જો ને તારું ગામ. કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પરીક્ષિણી તે વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. આ વાઈને બારી હાલે ખડખડાટ બહુ થાય. ચિત્રલેખા પાપીણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય. ભલે આવી હું જગાડું ભરથાર રે. કડવું 43મું. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ. મનસંગાથે એવા બીજીએ, બ્રહ્મહત્યા તો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલા નાભીની જે અન્ન રાંધીને ખાય. વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા નાભીની જે સુવે સમજ્યા માય. આંધળી ચાકરણ અવતરે પડી માર્ગ ખાય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી. તે અવતરે કોઈ બિલાડી માંજરી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજકંથ. હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલે આપ. પિયું પોઢિયા હોય પારણે, કરડવા આવ્યો હોય સાપ રે. કડવું 44મું. સ્ત્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લહે મર્મ. સ્ત્રી શામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ના બોલીશ હું આડું. તું આડું કહે તો તારા પિયુને પગ ચાંપી જગાડું. ચિત્રલેખા કહે, ઓખાબાઈ આવડી ઉતાવળ શું થાય? એ મોટાનો કુંવર કહાવે કાંઈક હશે હથિયાર. ઓશી કે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય. ઉપાડીને અળગી કીધી ઓખા ચાપે પાયરે. કડવું 45મું. મહાબળિયો તે જાગ્યો તેના બળનો નાવે પાર રે. હરડું હાક મારી કીધો છે હોકાર રે. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સખડા વૈષ્ણવ જન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સૌ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોહિની વનાર રે. ડાકણી છો શાકીની છો કોણ છો બલાય રે. ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમાય રે. કડવું 46મું.
અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનથી ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી, વર વરથાને અર્થ હો, તમને લાવ્યા હો. નારી ધન્ય દિશો છો કુંવારી, કન્યા પરણું તો થાય છે અન્યાય, કેમ પરણું હો અસુદ નંદની હો. કડવું 46મું. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દ અનિરુદ્ધ જાગ્યો રે, જાગ્યા જાગ્યા જાદવરાય, જુગથી તે દેખે રે, આ તન હોય અમારી નગરી ન હોય પેખે રે, ન અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડી રે, ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નારદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે રે, ન હોય શંખ શબ્દ સોહામણો રે, મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકાને જોડાવી રે, કઈ ભૂમિમાં જ રે મુજને ભોળાવ્યો રે, આ ઊંચા ઊંચા માળ, લોઢે જડિયા કમાડ રે, રત્નાગર શે નથી ગાજતો, ચિત્રલેખા બોલી વળતી રે, તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાત, મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ગળીમાં કેમ બોળ્યો રે, મારો વડવો જુગ જીવન પ્રદ્યુમન રાયનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે, સનકાસુરને મારી રે, 16,000 લાવ્યા નારી રે, તમો સમજો મનમાં રે, તારા બાપે એકે નથી પરણી રે, એકે લગ્ને ન વરિયા રે, નવ પૂછ્યા કુળને પળિયા રે, જાત ભાતમાં કોઈની પૂછે નહીં રે, તારા બાપની જે કોઈ અર્જુન સંન્યાસી ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે, જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામા કંસ રે, ધાવતા માસી મારી પૂતના રે, ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી હતી ને, તારો વડવો માખણનો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર રે, છાશ ઘીમાં તો ઉછેર્યો રે, સત્રાજીતને કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવંતી રીછડી રે, લાંબા નખને ટૂંકા કેશ રે, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છુંછા ઉપર શું મોહી રહ્યા રે, કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ રે, પૂછો તો કન્યાનું કુળ સાંભળો રે, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન રે, ઓખાની માડી તો ઉમિયા સતી રે, હિમાચળની ભાણેજી રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગેથી ઓખા ઉપજી રે, તારો વડવો જુગજીવન એનો વડવો બળિરાજન, એક સમયે બળિરાયે યજ્ઞ માંડ્યો રે, બળિરાય જગનનો અધિકારી, તારો વડવો ભિખારી રે, 3.5 ડગલા માટે કર જોડિયા રે, આટલી વડવાઈ શાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે, કરમહીણના કપાળમાં કોઈ છોડે નહીં કંકુ રે, કહો તો વાત વધારી કહે, નીકર અહીંથી છાના રહીએ, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. કડવો 48મું. અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાય, 2 જણના મારી કરું કટરાય, તમો જાણ્યું અહીંયા લાવી, કર્યું ભલે એરું કામ, તમને 2 જણને મારી, ઊંડી જાવ દ્વારકા ગામ, ઓખા ત્યારે થરથર ધ્રુજી, વેગે આડી આવી, મારા પિયુજીને હું મનાવું, તું લાવી તે તારો પાડ રે. કડવું 49મું. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલશોમાં, મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલશોમાં, મારા હૈયા કેરાહાર મળ્યા મને મેલશોમાં, સાસુડી ના જાયા મળ્યા મને મેલશોમાં, સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા બાણ, સાંભળ સુંદરી, એ અબળાએ નાખ્યો બોલ, શું લડી, મારા વડવાની વાત કાઢી જે વઢી, ત્યારે ઓખા બોલી વાત, એ છે દાસલડી, કોંભાડની તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા બાણ, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેણ વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી ગાળો દીધી સહી, તમે 2 થયા છો એક, પરણાવું સહિયર, પરણાવવાની પેર સઘળી મેં લહી,
મને માળિયા નારદ મુન્ય વિદ્યા શીખવી, ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવ માળિયા માય, રાજકુંવરી નાની. કડવું 50મું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે, માળિયામાં નારદ તંબુર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે, ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ શાના તે દાન દેવાય રે, ચિત્રલેખા આપે છે કરની મુદ્રાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ શાના તે દાનય પાય રે, ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ શાના તે દાનય પાય રે, ચિત્રલેખા આપે નવરસ હાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે, માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શાના તે દાનય પાય રે, ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે, માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે, માળિયામાં 4 સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કઈ બોલાવો રે, માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણ્યા રે, માળિયામાં ત્યાં તો સૌને અમેરું થાય રે. કડવું 51. બોલ્યા શુકજી પ્રેમ વચન સાંભળી પરિસિત રાજન, મળીને બેઠા સૌ સૈયર નારી, વધે વચન કુંભાડ કુમારી, સુખ ભોગવો શ્યાને સ્વામી, ચિત્રલેખા કહે શિરનામી, બાય તું કરજે પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન, વર કન્યા સુખે રહેજો, બાય મુજને જાવા દેજો, અન્ન બેનું આપે છે રાય, ત્રીજું કેમ સમાય, તમો નર નારી રીજે કીજે, હવે પૂંજને આજ્ઞા દીજે, બોલી ઓખા વળતી વાણી, મારી સહિયર થઈ અજાણી, હવે સખી ઓખા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાખે, આપણે 2 જણ દિન નીર ગમશું, અન્ન વહેંચીને જમીશું, દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા, વેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થાવા દઉં દુઃખી, હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ, મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, તુજ તાતને ઘેર ન જવાય, જાણ બાણાસુરને થાય, ચિત્રલેખા કહે સુણવાણી, મારી સૈયર થઈ અજાણી, પ્રધાનમંત્રી પુત્રી કહેવાવ છું, માત્ર હું છું બ્રહ્માણીનું ગાત્ર, તું જ અર્થે લીધો અવતાર, મેળવ્યા નારી ફરથાર, એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન, ઓખાએ આંખડી ભરી, કંથે આસના વાસના કરી, સામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાનો વિચારી, જે દહાડે તુજને સ્વપ્ન, તે દહાડે મુજને સ્વપ્ન, જાણે પરણ્યા છું ઓખા નારી, ઉઘાડી મેલીતી બારી, બેને સરખી વિજોગની પીડા, નર નારી કરે ક્રીડા, બેની ચડતી જોબનની કાયા, પ્રીત બંધને બાંધી માયા, ને જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુજ બિહારી, જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે, પહોંચ્યો ઓખાનો અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ, આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વર્ષે બહુ પરજન્ય, ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી, મહાતપસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે, તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે, આંખે અંજન બ્રાહ્મણ સાર, તંબોળ કેરા આહાર, નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શુરદ પૂનમનો જેવો, શીશ ફૂલ શેથો સિંદૂર, તેને મોય અનિરુદ્ધ સુર, કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોહી, તાકે સોયે મોતીની વાળી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી, મોહ્યો ભ્રકુટીને જોડે, મોહ્યો તે મુખડે મોહ્યે, મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો કેશની લટે,
મોયો ઘૂઘરીના ઘમકે, મોયો ઝાંઝરને જમકે, દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિચાર્યું દ્વારિકા ગામ. ઘણું ભક્ષ્ય ભોજન કરે આપ, તેણે વિસર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિચાર્યું હરિનું ધ્યાન. ઓખા સુણતણો સાગર, તેણે વિચાર્યો રત્નાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી નારી, હિંડે નરની ચાલે છે નમતી નારી. નારી મુખે ઓચરતા, હિંડે ઓખાની પૂંઠળ ફરતા. ખેલો કીધો મરજાદ મેલી, નવ જુએ દિવસ કે રાતરી. રાત દિન નિર્ગમે છે, રમી ચારે ઝાંખે જરે છે અમી. શુદ્ધ બુદ્ધ તો વિસરી તહી, એટલે ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસરે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસરે. કડવું 52. વર્ષા ઋતુ વહી ગઈ રે, રમતા રંગ વિલાસ. સુખ પામ્યા ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. એક સમય સૈયર આવી, શરદ પૂનમની રાત. માણેક ઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા, હિંડોળે નરનાર. હાસ્ય વિનોદ મારે કરતા, વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે, તેને દીઠા રાજકુમારી. કન્યા રૂપ ક્યાં ગયું રે, ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે, એકલી દિશે છે ઓખાય. રાતી આંખલડી રે, ફૂલી દિશે છે કાયા. હિંડે ઉર ઢાંકતી રે, થયા છે નખપાત. અધરમાં શ્યામતા, કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે, એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડને રે, જઈને કયા સમાચાર. પ્રધાન પરવરીઓ રે, જ્યાં સુર કેરો નાથ. રાયજી સાંભળો રે, મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે, કોઈ આપણને લાંછન જીવ્યા છેદીએ રે. કેમ કહીએ વ્રજ વચન, બાળકી તમતણી રે. તે તો થઈ છે નારી રૂપ વાર્તા સુણી રે. આસનથી ઢળ્યો ભૂપ, ધ્વજા ભાંગી પડી રે. એ તો અમથી અકસ્માતે, બાણ કોપ્યો ઘણો રે. મંત્રી સાંભળ સાચી વાત, શિવે કહ્યું તે થયું રે. તારી ધજા થશે પતન, તે વારે જાણજે રે. રીભુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમો, પુત્રી કેરી પેર. તેને કોઈ જાણે નહીં, તેમ તેડી લાવ્યો ઘેર. પ્રધાન પરવરીઓને સાથે ડાહ્યા જન. ઓખાજી માળીએ રે, હેઠે રહીને કહે વચન. કૌભાંડ હોચરીએ ને ઓખાજીને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે, ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે, પડી પેટડીમાં ફાળ. શું થાશે નાથજી રે, આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે, નાથજી દેશોના દર્શન. મુખ ઉડી ગયું રે, ઓખા નિર્ભલે લોચન. બાળા બહુ વ્યાકુળી રે, કાંઈ કદળી કેરે રે વર્ણ. કંસ કસ્યા વિના રે, કંચુકી પહેરી અવળે વર્ણ. બારી એ બાળકી રે, ઊભી રહીને ત્યાં આવી કૌભાંડે કુંવરી રે. ભયંકર વચને બોલાવી, ચિત્રલેખા ક્યાં ગઈ રે. તું એકલડી દિશે બાળ, કન્યા રૂપ ક્યાં ગયું રે. લીખજે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે, કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે, મુજને સાચું કહો ને આજ. ગંડસ્થળ કર ધરી રે, કોઈ પુરુષ દંતનો ઘાત. ક્ષણઘટ તાતણી રે, બોલિયા ઓખા આખી વાત. શરીર સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકળી રે, રુદનથી દુઃખથી નિર્ભર્યું લોચન. મંત્રી ઓચરીએ રે, ઓખા બોલી આળ પંપાળ. હેઠા ઉતરો રે, નહીં તો ચડીને જોઈશું માળ રે. માળ જોઈશું તમતણો, ભાંગશે તમારો ભાર રે. એવું જાણીને હેઠા ઉતરો, રાય કોપ્યા છે અપાર રે. કડવું 53. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાકોટીયો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ઘડે પણ ગઈ શાન કન્યા. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતો શુદ્ર વચન. એ વાત સારું કરવું જોઈશે, જીભ લડી છેદન કન્યાએ. હું તો ડાય દાનવ, તને જાણતી ભારે ખમ કૌભાંડ. એવું આળ કોની ન ચડાવીએ, ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને તારી માતને, પછી તારી વાત. હત્યા આપું તુજને, કરું દેહનો પાત. કન્યાએ કૌભાંડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા, જાણ્યું સ્ત્રી ચરિત્ર કન્યાએ. બાય રાજાએ મને મોકલ્યો, લોકો પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે, આવડો શો ક્રોધ કન્યા. એવું કહેતા તે સેવક બોલ્યો બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ ચડીને આવાસ. કન્યા કોંભા કાપ કરીને ગાજ્યો, વગડાવ્યા નિશાન.
માળિયેથી બને ઉતરો બાણાસુરની આણ, કન્યાને દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન, ઓખાએ આંસુડા ઢાળ્યા ચંપાશે સ્વામીની કન્યા, હોકારો અસુરોનો સાંભળી ઊભો થયો છે અનિરુદ્ધ. આખોએ નાથ બોલ્યા અહીં આપણા નારદે ઉઠ્યો, મેઘ શબ્દથી સહી કન્યાએ, ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા, શું જાણો છો વહી માંડી જુઓ જુદને, હવડા જાવ નહીં ન હોય ઋતુ સંગ્રામ કન્યા, નાથ કહે સુણ સુંદરી વાત સઘળે થઈ, હવે ચોરી શાની આપણે બેસીએ બારીએ જઈ કન્યા, જઈ બેઠા નર નારી બંને વાત વિપરીત કીધી રે, સજે બેઠા કાનકુંવર ઓખા ઉછંગે લીધી રે. કડવું 56. જોડી જોવાને જોધ મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનુરુદ્ધે ખોળેજી, કંઠમાં બાવલડી ઘાલી રે, બાળજી દેખી કૌભાંડને લાગી જ્વાળજી, ઢાળ જવાળા પ્રગટી ઝાડ પ્રગટી, સુભટ દોટિયા સબળા મંત્રી, કહે ભાઈ સબળા શોભે જેમ હરી ઉછંગે કપડા, લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતા સંગ બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ બેઠો, નિશંક જઈને છકે બેઠા નિર્જલ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો લજ્જન ન આણે મારી, ઓખાએ અપરાધ માંડ્યો ધાય ધાય છે સોય પ્રધાન, કહે એ પુરુષ મોટો કારણ દિશે કોઈ, અંબુજ વર્ણી આખલડીને પ્રકૃતિ રહી ખમખમી, રોમ વાળી વાકી વળી વઢવા રહ્યો ટમટમી, માળ ઘેર્યો સુભટ સર્વે બોલે છે આનંદ, ઓહો વ્યભિચારી ઉતર હેઠો, એમ કહે કૌભાંડ અલ્પ આયુષ્યના ધણી, જમપુરીનો માર્ગ સત્ય અસુર સરીખા રીપુ, માથે કેમ થઈ બેઠો સ્વસ્થ, બાણાસુરની દીકરી તેને ઇન્દ્રે ન થાય આળ, તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માય, સાચું કહે જેમાં શીશ રહે, કોણ નાત કુળ ને ગામ, યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ, અનિરુદ્ધ વળતા બોલ્યો સાંભળો સુભટ બાત, ક્ષત્રિય નંદન હું ઈચ્છાએ આવ્યો બાણાસુરનો જમાત્ર, મંત્રી કહે અલ્યા બોલ્યા વિચારી ઉતરશે અભિમાન, જમાત્ર કોનો બાળ કોણે દીધું કન્યાદાન, અપરાધી પૂરણ ઉતર હેઠો તને બાણારાયની આણ, આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાણ, વિચાર જાણ જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ, સિંહ હોય તો હાંક ઉઠે પણ દિશે છે જાંબુ, બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બળી રાજાનો તન, સાંભળવામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠ્યા આવતા પડી પેટમાં ફાળ. કડવું 55. કામિનીએ જ્યારે કડક દીઠ્યું ઓખા થઈ નિરાશ, અરે દેવા આ શું કીધું મનમાં હતી મોટી આશ, વાલા કેમ વઢશો રે મારા પાતળિયા ભર થાર રે, વાલા કેમ અરે પિયું તને એકલા ઘરમાં નથી ધનુષ્યને બાણ, એ પાપી કોપીઓ રે તેણે લેશે તમારા પ્રાણ, આછી પોળી ઘીને જબોળી માહે આંબા રસ ઘોળી, તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી, વાલા આળોટે પાળોટે અવની પર રુદન કરે અપાર, બોલાવી બોલે નહીં નહીને વરસે આંસુની ધાર, વળી બેસે ઉઠે ને વળી થાય વદન વિકાસ વીર, તીવ્ર બાણ જ્યારે છૂટશે સહસ્તે કેમ કોમળ શરીર, મારા માતા પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પ્રોઢ, પાપી બાપે કંઈક નવ જાણ્યું બાણાસુર મહામૂઢ, વાલા. કડવું 56. પેલી નારી કાલાવાલા જે કરે તે ફોક, અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક, તું જાણે પીયું એકલા ને હાથે નહીં હથિયાર, તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે 4, તું જાણે પીયું એકલાને કર નહીં ધનુષ્યને બાણ, એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ, ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર, ઓખાએ તે ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર, એવું કહીને જોયું શૈયામાં ગદા તો નવડીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગ લાગી અંગીઠી, ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી, મેં જાણ્યું પૂંજને મારશે ગદા દ્વારિકામાં મૂકી, અનિરુદ્ધ કહે શાને વડું મારે હાથ નથી હથિયાર, ચિત્રલેખાએ નારદ સંભાળ્યા માળિયા મોજાર, નારદ કહે મુજને કેમ સંભાળ્યા કૌભાંડ કેરી તન,
મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ, દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધા, સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો, ચિરંજીવી અનિરુદ્ધભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો, વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું, આણ સરવનો કાળ. અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો, ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરી બાંધી, બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને વડું, હથિયાર નથી કંઈ એક. જોધા ઝાઝા શોર કરે છે, ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને, તું આદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું, જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી, તેમાં 1000 મણનો ભાર. વીર વિકાસી ભોગળ લીધી, માળિયામાં ધાય. 4 લાખ જોધા તરવરિયા, તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી, તંબુર છૂટે ચાચા. બાણ માળિયાને છાંકી દીધું, જેમ આભલિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને, પાછા નાખે બાળ. ઊંચેથી આવી પડે છે, આણે સર્વરનો કાળ. ભડાક લઈને ભોગળ મારી, અનિરુદ્ધે જેણી વાર. તે રણકાર કરતી આવી, તેણે કર્યો ઘણો સહાર. અનિરુદ્ધ કેરો માર, તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું, આપે નાઠ્યા જાય. રહો રહો શા માટે નાસો, કાં થાઓ રાખ. હું તમારા કાજ આવ્યો છું, મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂજે, આવ્યા રાયની પાસ. બાણાસુર શું બેસી રહ્યો, ને કંટક થયું સૌ નાશ. જોધા સૌ નાશ થયા, હું ચોરીથી નાઠ્યો સાર. તમને આવ્યો સંભળાવવા, ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગળ આવી, પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ભાંગરો, દેવ આતે શું કહેવાય. બીજા રાયે 6 લાખ મોકલ્યા, જય કરો સંગ્રામ. મારી બાંધી લાવો કહું છું, એને તો આઠામ. જોધા આવ્યા જોરમાં, તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા, તેના બળતણો નહીં પાર. કોઈ 1 ને 2 જોજન ઊંચા, જે કહેવાય. કોને માથે સિંગડા, લોચન ઉદન સમાય. ખડગ ખાંડ તંબુર ફરસી, ગોળા હાથે નાળ. તોપ કવચ રણભાલા, બરંછી મુગંદરને ભીડી માળા. સાંગ ગેડી ગુપ્તી, ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા, તે કરતા મારો માર. કંઈક કચ્છર ઘાણ કર્યા, ને કંઈકના કકડાય. કુંભસ્થળ ફાટી ગયા, ને પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધે પાછી વિચાર્યું, ગદા પડી છે. જીર્ણ જોધા આવ્યા, જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર, ગદા લીધી હાથ. કાળચક્રની પેઠે સેજે, 100 સહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા, ચાલ્યા વળતી કેશ. કોઈને અડબોધ મૂકીને, કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા, હાથની લપડાકે. કોઈને મારી ભૂકો કીધો, ભોગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો, બુમરાણ બહુ થાય. 6 લાખ ચકચૂર કરીને, ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા, જ્યાં છે બાણાસુર રાય. નાસભાગ ભોગળ આવી, પ્રાણ તારો જાય. ન હોય કઈ નાનો કુંવર, દિશે છે કોઈ બળિયો. ઘણી વારનો યુદ્ધ કરે છે, કોઈનો ન જાય કર્યો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું. કાચ આટલે છોકરે, નીચું જોવડાવ્યું. ધીક ધીક મારું રાજ. મતવાલો મહાલે માળામાં, જઈ જોધાએ સભામાં સંભળાવ્યું. કૌભાંડને ચડ્યો કાળ, મતવાલો મહાલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ ન ડીઠ્યું, સ્વર્ગે મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું, મારો લાગ્યો છે ભાર. ભૂતાળમાં મતવાલા, સૌ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ દીઠું છે. બાળ મારે 10 લાખનો દાટ જવાળ્યો, હજી છે વઢવાળી ચાલતા મતવાલો. કહો પ્રધાન હવે શી વલે થાશે, બાણ પડ્યો જંજાળ મારે. રાતમાં જઈને રોકી રાખ્યો, નાસે પ્રાતકાળમાં મતવાલો. વિખિયા રે વળગ્યો તે નહીં થાય અળગો, જેમ માખી મધ ઝાડ મારે. બાળકને બકરી શાને ધારો, જણાય સિંહની ફાળમાં મતવાલો. બાળકને જે બાંધી લાવે, તેને વધાવું રતન ભરી થાળી રે. સિંહપણું વેરાઈ ગયું, ને થયો સંગ્રામ શિયાળ મારે મતવાલો. કડવું 57. કૌભાંડ કહે, હું તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોગળે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક ભોગળે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્તાત.
પૂર્વે મેં તને પૃચ્છવ્યો, અહંકાર થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો 10 સ્કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો, તેને રોહિણી શું સંજોગ. 26 નારી પરહરી, માટે ભોગવે ક્ષયરોગ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળ ને ભૂપાળ. વાંક કોઈનો કહાડીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા 10 દિક્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને, બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો સાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમો વિચારી મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું, ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સાંભળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરે બોળ્યું તારું નામ. રાય પહેલા મેં તને પૃચ્છવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમયે એ વિલોક માતા, ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં, કહેવાય તું એક. તરણાવત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયની ગઈ છે સૂદ. ને શાન સૂળ ગંગ દેખી, રાજનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા, શોક ટાળું હાલ. રળિયાત થયા વચન સાંભળી, આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારો સર્વ ભંડાર. જાઓ વીરા તમે જઈને, કરી આવો શુભ કામ. વધામણી પહેલા મોકલજો, શત્રુને ફેડી ઠામ. વચન શીશ ચઢાવીને ઉઠ્યો, તેણે કીધો છે શણગાર. સૈન્યા સઘળી સજ્જ કરી, તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજગીરીવર, સરખો મદળગતિ કહેવાય. હીરા માણેક રત્ન જડિત, અંબાડી તેની જ્યોતિ રવે ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી, પાખોરિયા કેકાણ. મોરડે મોતી જડિત, તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડિયા, આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની, તેને સુબટ થયા અસવાર. સિંહલ દીપના હસ્તી મોટા, તેને જડિયા માણેક અપાર. મેઘાંડંબર છત્ર ધરીને, મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે, શરમાઈઓના સૂર. સૈન્ય સઘળું પરવળ્યું, જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા, કરતા મારો માર. માળિયા આગળ ઊભ્યો, એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી. આજ ચિત્ર લેખા દ્વારિકા લઈ જાય, તો સાંધે સઘળું કાજ. વચન સુણીને જવાળા લાગી, ચઢી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી, જવાળા લાગી શીશ. યુદ્ધ વિશેષન મુખ ન રહ્યું, તો લાજે મારો વંશ. બાણાસુરને એની પેરે, મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા મોહે જોદ્ધા આવ્યા, દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને, કીધી ઈચ્છા દેવા કાળ. ફાળ દઉં અંત લઉં, હોકારો તૌ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં, ઉચકી દંડવત કીધો રે. કડવું 58. ઓખા કહે કંથને, એમ નસ કીજે. બળિયા શું વડતા બીજે. એ ઘણાને તમો, એક તાતે મોકલ્યા જોદ્ધા અનેક. દૈત્યને વાહન તમો, પગ પાળ્યા રે. એ કઠણ તમો સુવાળા, એને ટોપ કવચને બખ્તર. તમારે અંગે સોહે પિતાંબર, દૈત્યને સાંગને બહુ ભાલા. પ્રભુ તમો તો છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારા દેહને દેખીને હું તો મોહું, નેત્ર જૂજ કરતા કેમ જાઉં. મુવા દૈત્ય કરે હોકાર, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્યે માળિયું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે, બાણ હાકે ઇન્દ્ર જાય. આસપાસ જન સ્તંભે તોતની હાકે. બાણે સૈન્ય ચડાવ્યું ચોકે, જેણે નામે તે મેરુ હાલે. ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંતજ, કરડી શે ખાધ્યો છો મૂછો જ મરડી કંત. કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનું કિયોઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારીએ સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય. નાઠે છાલન લાગે કુળમાં, જેમ શશીને છાલન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દેફાળ, ન ઉછળે તો જાણવો શિયાળ. ક્ષત્રિય શોભે દેખીને દળ,
નો શોભે તો વ્યંઢળ જાણ, હાકે વાઘ ન માંડે કાન, તો જાણવો નિશ્વે શ્વાન, ઘરમાં જોધો રહે કો પેસી, તો ચરણ વિનાનો રહે બેસી, એમ કહીને ઓખા અળગી કીધી, ગાજ્યોને ભોગળ લીધી, અસુર સૈન્યમાં જઈને અડ્યો, જેથી કપીની પેઠી પડ્યો, જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીટી દળમાં. અસુર કહે એ માનવી કશું, બહુ સિંધમાં બગલું પશુ, જો મુગટ મંત્રીને ચરણે ધરે, તો તું મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોકાર કરી, નાખે દૈત્ય ખાંડાને મગદલ, તેમ વિષ્ણુ નાખે ભોગળ. 20 સહસ્ત્ર અસુર 100 તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા, આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિદ આયુધને ફરસી, થાય દાનવ ટોળે ટોળા, વર્ષે ભીડી માળને ગોળા, બોલે દુંદુભીના ગડગડાટ થાય, ખાંડા તણા ખખડાટ, હાર કે હસ્તીને પાંડ સુસવાટ, રક્ષ ચક્ર કા વાજે ગડગડાટ, હોય હયના ઘણા હણહાટ, દેખી દોયલો નાથનો ઘાટ, થાય ઓખાને ઉચ્ચાટ, પછી દાનવનો વાળ્યો ડાટ. અનિરુદ્ધે મુકાવી વાટ, કોઈને ઝીક્યા ઝાલી કેશે, કોઈને ઉડાડ્યા પગની ઠેસે, કોઈને હણ્યા ભોગળને ભડાકે, કોઈના મોં ભાંગ્યા લપડાકે, કોઈને ભાલા વાગ્યા ભચોભચ, કોઈના નાક પાટ્યા ટચ, કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઉલ્લાસે, મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જ આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે, ભડ ગાજ્યો તે ભળ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ, અસુરને ચડ્યો બહુ કોપ, સજ્જા કવચ આયુષને ટોપ, વાગી હાંકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ તે વાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે, ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું 59. મારા સ્વામી હો ચતુર, ઉજાણ બાણ દળ આવ્યું રે, જાદવજી દિશે સૈન્ય મારે પાસ, હવે શું થાશે રે જાદવજી, એવા બળિયા સાથે બાથ કેમ ભીડો રે જાદવજી, સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડો છે જાદવરાયજી. એ દળમાં આવ્યું બળવંત, દિશે રાત રે જાદવજી, એક લડા અસુરના મુખે, રખે તમે જાતા રે જાદવજી, ઓ ગજ આવે બળવંત દંત, કેમ સહેશો રે જાદવજી, અસુર અરવણ ધાય તળાયા જાશે રે જાદવજી, એવું જાણીને ઓસરીએ ન કરીએ ક્રોધ રે જાદવજી, એકલડાને આશરો શાનો, માનો પ્રતિબોધ રે જાદવજી, ધીરા થાઓ ને ધાવો, વઢો તો ફાસુ રે જાદવજી, મારી ફરકે છે જમણી આંખે, વરસે છે આંસુ રે જાદવજી, મને દિવસ લાગે છે ઝાંખો, ભોગળ હેઠી નાખો રે જાદવજી, હું તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે જાદવજી, તમો મુજ દેહલડી ના હંસ, મૂકોને જુદ્ધ રે જાદવજી, પાછા વળોજી લાગુ પાય મારો, મારી બધું બુદ્ધ રે જાદવજી, ઘેલી દિશે છે તરુણી, આસી ટેવ રે રાણીજી, અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે રાણીજી, આવ્યા બાણાસુર ભૂપાળ, તેને હું મારું રે રાણીજી, એના છેદું હાથ 1000, દળ સહારું દૈત્યનું રે રાણીજી, અનિરુદ્ધ રણ થકી ઓસરે, તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી, અંત આપણો આવ્યો, હવે આવે નાઠ આણે રે રાણીજી, નાઠે આવે આળ, નવકીજે આવા વાદરે, કહે પ્રેમાનંદ ઓખા બાઈએ, અનિરુદ્ધને કર્યો સાદરે. કડવું 60. ઓખા કરથી કંથને સાદરે, હઠીલા રાણા ઓશા સારું ઉન્માદ હો, હઠીલા રાણા હું તો લાગુ તમારે પાય, ઓ હઠીલા રાણા આવી બેસો માળિયા માય, ઓ હઠીલા રાણા હું તો બાળને કરું પ્રણામ, ઓ હઠીલા રાણા છે કાલાવાલાનું કામ, ઓ હઠીલા રાણા એ તો બળિયા સાથે બાદ, ઓ હઠીલા રાણા તે તો જોઈને ભરીએ નાથ, ઓ હઠીલા રાણા એ તો તરવું સાગર નીર, ઓ હઠીલા રાણા બળે પામીએ ન પેલે તીર, ઓ હઠીલા રાણા મને થાય છે માઠા શુકન, ઓ હઠીલા રાણા મારું ફરકે છે જમણું લોચન, ઓ હઠીલા રાણા મારો મોતીનો તૂટ્યો હાર, ઓ હઠીલા રાણા ડાબે નેત્રે વહે જળધાર, ઓ હઠીલા રાણા દિશે ગગને ઝાંખો બાણ, ઓ હઠીલા રાણા દિશે નગરી તો ઉજ્જળ રાન, ઓ હઠીલા રાણા રૂવે વાયસ ગાયને શ્વાન, ઓ હઠીલા રાણા એવા શુકન માઠા થાય, ઓ હઠીલા રાણા
ધ્રુજતી દેખું ધરણ ઓ હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ ઓ હઠીલા રાણા, આવ્યા અગણિત અવસાર ઓ હઠીલા રાણા, માહે માહે થાય છે હાહાકાર ઓ હઠીલા રાણા, ઓ દુંદુભી વાગ્યો થાય ઓ હઠીલા રાણા, એ તે સંન્યાતમ પરધાય ઓ હઠીલા રાણા, ઓ આવ્યું દળ વાદળ ઓ હઠીલા રાણા, ઓ ઝળકે ભાલાના ફળ ઓ હઠીલા રાણા, પાખર બખ્તર પહેર્યો ટોપ ઓ હઠીલા રાણા, રાણા દૈત્ય ભરાયા આવે કોપ ઓ હઠીલા રાણા, આ બાજે ઘૂઘરમાળ ઓ હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાળ ઓ હઠીલા રાણા, એ તો શૂરવીર મહાકાળ ઓ હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ ઓ હઠીલા રાણા, એ તો શૂરવીર મહાકાળ ઓ હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ ઓ હઠીલા રાણા, આ નાથ જુઓ વિચારી મન ઓ હઠીલા રાણા, જુદ્ધ દેવા ઓ રાજન ઓ હઠીલા રાણા, ચોલો પો મારી વાત ઓ હઠીલા રાણા, તમને માત પિતાની આણ ઓ હઠીલા રાણા, આવ્યો બાણ તે પ્રલયકાળ ઓ હઠીલા રાણા, મેઘાંડંબર છત્ર વિશાળ ઓ હઠીલા રાણા, મેઘાંડંબર છત્ર બિરાજે ઉલટી નગરી બધરે, અગણિત અસવાર આવ્યા તેણી વીટી લીધો અનિરુદ્ધરે. કડવું 61મું. આવી સેન્યા અનિરુદ્ધની અસુરની અનિરુદ્ધ લીધો ઘેરી, કામકુંવરને મધ્ય લાવી વીટી વળ્યા ચોફેર, અમને કહીશું શું નીપજે ઈચ્છા પરમેશ્વરની, રીપુના દૈત્યના જૂથ માહે અનિરુદ્ધ લઘુ કેસરી, બાણ રાણને શું કરું જો ભોગળ કરી ભોગટ, વેરી વાયસ કોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ, બાણાસુરે સુભટ માર્યો નવ કરશો કોઘાત, વિંટો 14 સહુ મળે ને પૂછું એને વાત, માળિયેથી ઓખાબાએ રુદન મૂક્યું છોડી, પિતા પાસે જોધા સર્વે હાથ રહ્યા છે જોડી, બળવંત દિશે અતિ ઘણો સૈન્ય બિહામણી, પવન વેગી પારખિયા તે રહ્યા રે હણહણી, આ દળ વાદળ કેમ રહેશો ઓ સ્વામી સુકોમળ, અરે દેવ હવે શું થશે, પ્રગટ કામના ફળ દેવના દીધેલ દૈત્ય મુવા, તેને દયા નહીં લવલેશ, કાચી વહીમાં નાથને નથી આવ્યા મૂછને કેશ, 4 દિવસનું ચાંદરણું તે ચડી ગયું છે લેશ, વહી આ જોધા પિયુને મારશે દેવડા જીવું નહીં, અભર્ક તમારો એકલો તેને વીટી વળ્યા અસુર, એવું જાણીને સહાય કરજો ઓ શામળિયા સૂર, કષ્ટ નિવારણ કૃષ્ણજી હું થઈ તમારી વહુ, જો આજ આવશે તમ પુત્રને તો લજવાશે જાદવ સૌ, પ્રજાના પ્રતિપાળ છો તમે પનોતા મોરારી, સંભાળ સર્વેની લીજીએ નવ મૂકીએ વિચારી, અમને તો પણ આશા તમારી અમે તમારા છોરું, લાજ લાગશે વૃદ્ધને કોઈ કહેશે કાળું ગોર, પક્ષ પલાણ પ્રભુજી પુત્રની કરવા પક્ષ, ભગવાનને ભજતી ભામિની ભરથાર છે રીપુ મધ્ય, મુખ વક્ર નેત્ર બિહામણા, મુખે મૂછો મોટી, તેવા અસુર આવી મળ્યા એક શંખને સપ્તકોટી, દળ વાદળ તે સેના ઉલટી, મધ્ય આણ્યો અનિરુદ્ધ, વીર વંટ્યો વેરીએ જેમ મક્ષિકાએ મદ, ધનુષ્ય ચડાવ્યા 500 બહુ ચઢાવ્યા બાણ, ગાયે ગુણી જન ગુણ બહુ ગળગળે નિશાન, અનંગ અભર્ક એમ વીટીઓ જેમ શોભે છે ઇન્દુ લઘુ, જેમ ઉલટે ધણીને લલાટે શ્વેત બિંદુ લઘુ, કુંજરની સૂંઢ સરખા શોભે છે ભુજ, સરાસન સરખી ભ્રકુટી, નેત્ર 2 અંબુજ, તૃણ માત્ર જે વઢતો નથી બાણાના જે બાહુ, અનિરુદ્ધ અસુર એવા શોભે જેમ ચંદ્રમાને રાહુ, આવી જોયું વક્ર દ્રષ્ટે પૂછો મોટી ચક્ષ વપુ શોભે, ભુજ ભાલાને કેશ રૂપનું છે જેમ વૃક્ષ, આ સમય કોવાડાને અથવા ભોગળ રે કરધારી, અરે ટાળું રીપુ સંસારના ઉતારું એનો ભાર, શિવ બાણનું બળ છે માહે સર્વનો સાથ, કે પેટાળમાં પૂર્વજ વસે છે પિંડ લેવા કાઢે છે હાથ, કાષ્ટના કે લાખના એને ઘડીએ ચોળિયા કર, અથવા કોઈ પંખી દિશે છે વંખેરીઓ છે પર, ત્યારે હસવું આવ્યું બાણને એ શું બોલે બાળ, કૌભાંડ સાંભળો એ તમને દે છે ગાળ, બળી સૂત અંતર બળ્યો ને લોકમાં તે બળવાન, શું કર જો લાંછન લાગે નિકર વિધિએ દઉં કન્યાદાન, સભટ નિકટ રાય આવ્યો બોલ્યો બહુ ગરાવે, નફ્ફટ લંપટ નથી લાજતો વીટ્યો હણવા સર્વે, કુળ લજામણો કોણ છે તસ્કરની પેઠે નિર્લજ, અપરાધ આગળથી કેમ ઉગરે જેમ સિંહ આગળથી
અમસ્તો આવી ચડ્યો, કાંઈ કારણ સરખું ભાસે. સાચું કહે જેમ શિષ્ય રહે, તુજ બાળક રહે વિશ્વાસે. કોણ કુળમાં અવતર્યો, કોણ માત તાતનું નામ. અનિરુદ્ધ કહે વિવાહ કર્યો, હવે પૂછ્યાનું શું કામ. પિતૃ પિતામહે પ્રસિદ્ધ છે, દ્વારિકા છે ગામ. છોડી છત્રપતિને વર્યો, હવે ચતુર મન વિચાર. વૈષ્ણવ કુળમાં અવતર્યો, મારું નામ છે અનિરુદ્ધ. જો છોડશો તો નક્કી, બાંધી નાખીશ સાગર મધ્યે. બાણાસુર સામે જઈને, કૌભાંડ વળતું ભાખે. ચોરી કરી કન્યા વર્યો, તે કોણ વૈષ્ણવ પાખે. પુત્ર જાણી કૃષ્ણનો, પછી બાણ ઘસે છે કર. નિશ્ચય કન્યા વરી, મારું દેવ બેઠું ઘર. રીસે ડોકું ધૂણાવીને, ધનુષ્ય કરમાં લીધું. બાણાસુરે યુદ્ધ કરવાને, દળમાં દંદુભી લીધું. આવ્યો કુંવર રથે ભાથા ભરી, આવ્યો બાણાસુર વેગે કરી. જોધાને નવ માએ શૂર ચડી, આવ્યું જેમ સાગરપુર. વાજે પંચ શબ્દ રણતુર, મારી જોધા કર્યો ચકચૂર. બાણાસુરના છૂટે બાણ, છાય લીધો આભલિયામાં બાણ. થયું કંટક દળ ભેળગા ભેળ, જેમ પાપે કો વાડે કેળ. આવ્યા એટલા ધરણી ઢળ્યા, એમાં કોઈ પાછા ન વળ્યા. આવી ગદા તે વાગી શીશ, નાઠો હસ્તી પાડી ચીસ. બાણાસુર ઉપર ભોગળ પડી, ભાંગ્યો રથ કકડી. રાયની ગઈ છે શુદ્ધ નિશાન, ભાંગ્યું કુકળ છેદા કાન. પાછા લઈ ચાલ્યા પ્રધાન, ઘર જાતામાં આવી શાન. પછી બોલે છે રાજન, સાંભળો મારા પ્રધાન. હું હમણાં ભોગળ બાવશે, જાણું છું જે જીવડો જશે. પ્રધાન કહે કેમ થયા અજાણ, ક્યાં ગયું મહાદેવનું બાણ. મેલો તો થાય કલ્યાણ, આ ફેરી એના બંધાશે પ્રાણ. તે લઈ બાણાસુર પાછો ફર્યો, તે ઉપર માળીએ સંચર્યો. અનિરુદ્ધે વિચારીને વાત, હવે હું જોડું હાથ. શિવનું વ્રત તે સાચું કરું, વચન એનું મસ્તક ધરું. અનિરુદ્ધ બે જોડે હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરીએ બંધાઈ પડ્યો, ઉપરથી પર્વત ગગડ્યો. લાતો ગળદા પાટું પડે, તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈને સંચર્યો. મારતા કુંવરને લઈ જાય, ઓખા રોએ માળીએ માય. કડવું 63. મધુરે ને સાદે રેહો, ઓખા રૂપે માળીએ રેહો. બાય મારા પિયુને લઈ જાય, સખી મારા થકી નવ ખમાયે. હમણાં કોઈ કહેશે રે, એ પિયુજીને માર્યા રે. બાય મારા પેલા ભવના પાપ, બાય મારો આવડો શો સંતાપ. શે નથી મરતો પાપી બાપ, માથેથી આભ તૂટે રેહો. પડધો જો સગા બાપને માથે રે, હારે મારા કંથની કોમળ કાય. એવા માર તે કેમ ખમાય. ઓ પેલા દુષ્ટને ના મળે દખાય. રંડા પણ આવ્યું રે, ઓ બાળપણ વેશમાં રે.